હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે સુરણનું દહીંવાળું શાક કુકરમાં ફટાફટ બની જાય એવું ફક્ત 5 જ મિનિટમાં રેડી થઈ જશે એ બનાવવા જઈ રહ્યા છે. પણ ફ્રેન્ડ્સ, આ રેસીપી નથી, હું મારી મેમરીઝ તમારી સાથે શેર કરી રહી છું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આટલા જ મસાલા એ શાક બનાવવા માટે જોઈશે ને, એ સિવાય દહીં જોઈશે. તો ફ્રેન્ડ્સ, કુકરમાં આપણે 2 મોટા ચમચા તેલ મૂકવાનું છે. આ શાક આપણે કુકરમાં ફટાફટ બનાવી દેવાના છે. આ 500 ગ્રામ મેં સુરણ છે એ કાપીને ધોઈને રેડી કરીને લીધું છે. હવે આ તેલ ગરમ થાય ને એટલે એમાં લવિંગ, આખા લાલ મરચાં, જીરું નાખી અને થોડુંક સહેજ હલાવી લેવાનું છે અને તલ નાખી દેવાના. હવે મીઠા લીમડાના પાન નાખી દેવાના અને સહેજ હલાવી અને પછી એમાં તમારે લીલા મરચાં નાખી દેવાના. બસ એ થઈ જાય એટલે હવે તમારે આ પોણી વાડકી મેં દહીં લીધું છે, એમાં 2 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું નાખી અને બરોબર હલાવી દીધું છે. ફ્રેન્ડ્સ, હવે આ દહીંને થોડુંક સાઈડ ઉપર રાખો. હવે આ શેકેલા સિંગદાણાનો ભૂકો અંદર નાખી અને તમારે બરોબર હલાવી લેવાનું છે. અને અડધી મિનિટ થાય ને પછી આપણે આ ફેટેલું દહીં એમાં નાખી અને બરાબર તમારે એને બરાબર હલાવી અને એની અંદર આપણે બાકીના મસાલામાં ખાલી આ સિંધવ મીઠું છે, લાલ મરચું છે અને ધાણા જીરું છે, બસ એ નાખી અને હલાવીને થોડુંક તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે. 1-2 મિનિટમાં જુઓ એકદમ મસ્ત તેલ છૂટું પડી જશે. હવે એમાં આપણે આ સુરણ નાખી દેવાનું છે અને એમાં 2 ચમચી જેટલી મેં ખાંડ નાખી છે. ફ્રેન્ડ્સ, હવે એમાં અડધો ગ્લાસ જેટલું તમારે પાણી ઉમેરી દેવાનું છે અને પછી કુકર બંધ કરી અને એને મીડિયમ ગેસ ઉપર 4 વિસલ મારી દેવાની છે. એટલામાં તમારું સુરણ સરસ ચડી જશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી આમ તો બહુ કોમન રેસીપી છે, પણ હું એટલે બનાવું છું કે મારા પપ્પા જ્યારે નવરાત્રિ કરતા હતા ને ત્યારે આ અમારા ઘરે કાયમ બનતી હતી. અને જુઓ, આપણું શાક એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયું છે અને ફટાફટ બને છે. તો તમે આ નવરાત્રિમાં ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ.